સુરત જિલ્લાના બારડોલી તાલુકાના અલ્લુ ગામે 8 માસ પહેલા એવા સહકારી પંપ પર ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડને લૂંટારૂએ લૂંટના ઈરાદે હત્યા કરી હતી, જેનો સુરત જિલ્લા LCBએ ભેદ ઉકેલી કાઢીને 3 હત્યારાની ધરપકડ કરી હતી. પંપ પર લૂંટ કરવા આવેલા લૂંટારૂઓએ ઓફિસમાંથી 3000 રૂપિયાની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યો છે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના અલ્લુ ગામના, કે જ્યાં એક આધેડ સિક્યુરિટી ગાર્ડ લૂંટારાઓનો ભોગ બન્યા હતા. ઘટના એ હતી કે બારડોલી તાલુકાના છેવાડે આવેલ અલ્લુ ગામે ગામ વર્ષે ઓગસ્ટ માસમાં સેવા સહકારી મંડળી સંચાલિત પેટ્રોલ પંપમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બની હતી. પેટ્રોલ પંપમાં મેનેજર વહેલી સવારે આવ્યા ત્યારે કંઈક આવા દ્રશ્યો જોવા મળ્યા હતા. લોહીથી લથબથતી લાશ જોવા મળી હતી, જે લાશ સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા ભવનભાઈ ચૌધરીની હતી. તેમજ ઓફિસમાં પણ ચોક ફોર કરેલ જોવા મળતા લૂંટ થયા હોવાનું પણ સ્પષ્ટપણે ફલિત થઈ ગયું હતું. જે બાબતે સુરત જિલ્લા LCB પોલીસે તપાસ શરૂ કરી હતી. આજથી 6-1 મહિના પહેલાં બારડોલી વિસ્તારની અંદર અલ્લુ નામનું ગામ જે છે એમાં સહકારી મંડળીનો એક પેટ્રોલ પંપ હતો, એમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બનેલી હતી. જે ઘટનાની અંદર 3-4 અજાણ્યા ઈસમો આવી અને ત્યાં ચોકીદાર તરીકે કામ કરતા ભવાનભાઈ ચૌધરીને માથામાં બોથળ પદાર્થથી કંઈ ઈજા કરી અને જતા રહ્યા હતા. એ માર્યા પછી એ લોકો એ પેટ્રોલ પંપની અંદર લોક તોડી અને ત્યાંના ફર્નિચરનું તોડફોડ કરી અને ત્યાં રાખેલા 3000 રૂપિયાની લૂંટ ચલાવી હતી. આ દિશાની અંદર તપાસ પોલીસની ચાલુ હતી. દરમિયાન સુરત ગ્રામ્યના LCBના PSI શ્રી ઝીંઝુવાડિયાને એક ખાનગી બાતમી મળી એમના બાતમીદારો મારફતે, અને એની અંદર એ દિશામાં કામ કરતા SD જૈન સ્કૂલની આસપાસ પલસાણામાં આ અજાણ્યા ઈસમો જે છે એ લૂંટના આરોપીઓ અહીંયા આવવાના છે એવી બાતમી મળેલી, અને તેમની પૂછપરછ કરતા તે લોકોએ જે પણ માહિતી આપી એ ખોટી માહિતી આપી, એટલે વધારે શંકા જતાં એમની સઘન પૂછપરછ કરવામાં આવી, જેની અંદર આ લૂંટ વિથ મર્ડરનો આખો ગુનો ઉકેલાયો છે. અને આ ઉપરાંત એ લોકોએ સૌથી પહેલાં તો સુરતથી કડોદરા ખાતેથી એમણે એક મોટરસાઇકલ ચોરી કરી હતી. ચોરી કર્યા પછી એ લોકો આ લૂંટને અંજામ કરવા ગયા અને એ પછી ફરી એક મોટરસાઇકલ ચોરી કરી અને પોતે મધ્યપ્રદેશના ધાર ખાતેના પોતાના વતનમાં જતા રહ્યા હતા. સમગ્ર મામલે પ્રથમ બારડોલી પોલીસ અને બાદમાં સુરત જિલ્લા LCB પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન બાતમીને આધારે જિલ્લા LCBએ પલસાણા 4 રસ્તા નજીકથી 3 આરોપીની ધરપકડ કરી હતી. મૂળ મધ્યપ્રદેશના અને હાલ સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રહેતા સુફુ ઉર્ફે સંજય મકવાણા, મુકેશ હિરલા મીનાવા, દેવસિંહ ભુરાલિયા, દેવકા મળી ત્રણેયની ધરપકડ કરી હતી, જેમને અલ્લુ ગામે સિક્યુરિટી ગાર્ડની લૂંટના ઈરાદે અને તે પણ માત્ર 3000 રૂપિયાની નજીવી કિંમત માટે હત્યા કર્યાની પણ કબૂલાત કરી હતી. સુરત જિલ્લા LCB પોલીસના શાબ્દામાં ઉભેલા આ ત્રણેય લગનમૂંચા યુવાનો આમ તો નિર્દોષ જેવા દેખાય છે, પણ ચડી ગયા હતા લૂંટ અને હત્યા જેવા ગંભીર ગુનાના રવાડે. ત્રણેયની ગુનો કરવા માટે તરકીબ પણ સુનિયોજિત રહેતી હતી. સામાન્ય રીતે જિલ્લામાં બાંધકામની સાઇડો ઉપર જ્યાં નવું કામ ચાલતું હોય ત્યાં કામ કરવા જોડાય છે અને બાદમાં જગ્યા નક્કી કરે છે અને લૂંટ કરવા માટે બાઇકની ચોરી પણ કરે છે. શું છે એમની એમઓ એવી રીતની છે કે નવું બાંધકામ જ્યાં પણ ચાલતું હોય ત્યાં સેન્ટિંગના કારીગરો તરીકે પહેલાં જોડાય છે, પછી આજુબાજુ અવાવરૂ જગ્યાઓ અથવા ક્યાં કિંમતી માલ મિલકત મળી શકે એ જોવે છે. ટુ વ્હીલરની ચોરી કરી અને ચોરી કરેલા ટુ વ્હીલરનો જ ઉપયોગ આવી રીતે પોતાની ઘટનાને અંજામ કરવા માટે કરે છે. હા, અત્યારે આપણે 3 આરોપીની ધરપકડ કરી છે. એમાં સુકુ ઉર્ફે સંજય રાયસિંગ મકવાણા, બીજો આરોપી છે મુકેશ હિરવા મીનાવા, અને ત્રીજો છે દેવસિંહ દેવકા, અને તમામ જે છે અત્યારે પર્વત પાટિયા આઈ માતા ચોક પાસે રહે છે, પરંતુ મૂળ ધારના મધ્યપ્રદેશના નિવાસી છે. અને આમાં એક વોન્ટેડ છે હત્રુ કાળુભાઈ પચાવા, જે હાલમાં વોન્ટેડ જાહેર કરવામાં આવેલો છે. અત્યારે હાલમાં એના એ દિશામાં તપાસ ચાલુ છે, પણ જે રીતે એમની આ બધી બાબતો ખુલી છે એ પ્રમાણે લાગે છે કે નાની મોટી ચોરીમાં અથવા આવા લૂંટમાં સંકળાયેલા હશે. હાલ તો સુરત ગ્રામે LCBએ અલ્લુ ગામે પેટ્રોલ પંપ પર સિક્યુરિટી ગાર્ડની હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. જોકે તેમને આ જ પ્રકારની તરકીબથી અન્ય જગ્યાએ પણ નાની મોટી ચોરી કર્યાનું પોલીસ માની રહી છે. હજુ પણ આ ત્રણેયની ત્રિપુટી સિવાય હતરુ કાલુભાઈ પચાવવાનું વોન્ટેડ જાહેર કરીને વધુ તપાસ હાથ ધરી છે. મુકેશ રાજપૂતનો રિપોર્ટ, કામરેજ.